ક્વેશ્ચન છે કે આપણે જ્યારે કહીએ છીએ કે આપણે ગયા ભાવના કર્મો આપણી સાથે લઈને આવીએ છીએ, જો મારો શુદ્ધાત્મા અને મોના બે જુદો વ્યક્તિ છે, મને કંઈ મોના સાથે લાગતું વળગતું નથી, તો મારા ગયા ભાવના કર્મો કોને જોઈન થઈને આવે છે? મોનાના એઝ અ દેહ સ્વરૂપને કે મોનાના શુદ્ધાત્માને? ના, મોનાનો દેહ છે, મોનાનો શુદ્ધાત્મા છે ને વચ્ચે મોનાનો અહંકાર છે. એ અહંકાર જોડે લઈને આવે છે. એ ગયા વખતે મંગળા નામ હોય ને આજે મોના થઈ જાય, પણ નામનો માલિક છે ને એ અહંકાર તો ગયા ભાવમાં હતો, એ જ પાછો આ ભાવમાં આવે છે. એ ગુનો કરનારો અહંકાર ગુના કરી પછી દેહ બદલીને પાછો આ ભાવમાં એ જ ગુનાનો માલિક રહ્યો છે. બુજ્યા દેહથી ગુનાનો દંડ તો પોતે ભોગવશો. નહીં તમે મંગળાબેનનું નામ એક જગ્યાએ રહેતા હોય શાર્લોટમાં, પછી રાલે જતા રહો, પછી ગવર્મેન્ટ પકડે કે નહીં ગુના કરેલા હોય તો? કે આ નામ બદલી નાખ્યું પણ એ જ બેન છે, પકડો એને. એવા નામ બદલાય છે, દેહ બદલાય છે, પણ અહંકાર તો અહંકાર આત્મા તમારા શુદ્ધાત્મા સાથે જોઈન થયેલો છે, કે મોનાનો દેહ તો બીજું સ્વરૂપ લઈને આવવાનો છે. એ શુદ્ધાત્માની અજ્ઞાનતાથી ઊભો રહ્યો છે, પોતાના સ્વરૂપની અજ્ઞાનતાથી પોતે ઊભો રહ્યો છે અહંકાર સ્વરૂપે, અને એક દેહમાં ગુના કરે છે. સારી સાચી કોઈ કહે ને તું નકામી છે એટલે એની સાથે ઝઘડી આવે. ઝઘડો એણે ચંદુ સાથે કર્યો હોય મંગળાએ, તો બીજા ભાવમાં ચંદુભાઈ મગનભાઈ થાય ને મંગળા મોના થાય, તે મગનભાઈ મોના સાથે ઝઘડે પાછા. કેમ? તો કે ગયા ભાવનો હિસાબ બાકી, તે વેર વાળે બરોબર. આપણે મેં તમને કાંઈ કર્યું નથી, બેન બોલશો ને વચ્ચે મગજમારી નહીં કર, તું આવી છે તેવી છે. એટલે શું બગાડ્યું? ગયા ભાવનો હિસાબ વસૂલ કરે. દેહ બદલાઈ ગયા, નામ બદલાઈ ગયા, પણ અહંકાર એ ગુનો કર્યો ને એ અહંકાર દોડ ભોગવશે. તો તમારો અહંકાર તમારા દેહનું ભસ્મીભૂત થાય છે ત્યારે જતો નથી બેઝિકલી. એ અહંકાર રાગદ્વેષથી ઊભો રહ્યો છે. દેહના સાથે અને દેહના સંબંધોવાળા સાથે રાગદ્વેષ અહંકાર કરે છે. એ અહંકારને આપણે શીખવાડીએ, હવે તું ધોઈ નાખ બધો. એટલે આ દીપક દેહ જુદો છે ને દીપક અહંકાર. એમ કહું દીપક તું ધોઈને દીપકનો અહંકાર ધોઈ નાખશે. એની બુદ્ધિ અહંકાર ભેગા મળીને પ્રતિક્રમણ કરશે, અને પછી ધોઈ નાખશે ને વિતરાગ થયો જે વ્યક્તિઓ સાથે, પછી દેહ એ વ્યક્તિનો હોય આ વ્યક્તિનો હોય, પછી મારે એટલે દીપકને દુઃખ નહીં રહે પછી એ વ્યક્તિ તરફથી, અથવા એ વ્યક્તિને દીપક તરફથી દુઃખ નહીં રહે, કારણ રાગદ્વેષ ધોઈ નાખ્યા એને. એટલે રાગદ્વેષથી બંધાયેલા છીએ વ્યક્તિઓ સાથે. રાગદ્વેષ ધોઈ જશે, વ્યક્તિઓથી મુક્ત થઈ જઈશું.